પવનના સહવાસી છે પંખીના પર, સ્થિર હોય કે ફરફરતા, શું ફેર પડે છે? ગુજરાતી ફિલ્મોનો તો નવો દોર શરૂ થયો જ છે, પણ સાથે સાથે ગુજરાતી ફિલ્મ મ્યુઝિક પણ રિવાઇવ થઈ રહ્યું છે. અમિત બારોટ ડાયરેક્ટેડ ફિલ્મ શુભારંભનું મ્યુઝિક પણ ઘણું હટકે લાગી રહ્યું છે. બડિંગ ગુજરાતી મ્યુઝિક ડાયરેક્ટર ઋષિ વકીલે આ ફિલ્મ માટે રોમેન્ટિક લવ સોંગથી લઈને ટ્રેડિશનલ ગરબો પણ તૈયાર કર્યો છે. પહેલી ગુજરાતી ફિલ્મ કરી રહ્યા છો, પ્રોડ્યુસર્સ તમારી પાસે આવ્યા ત્યારે શું બ્રીફિંગ આપી હતી કે કયા પ્રકારનું મ્યુઝિક તેમને જોઈએ છે? બ્રીફિંગ બહુ જ સિમ્પલ હતી. બ્રીફિંગમાં વાત એટલી જ હતી કે જેવી રીતે એક સાચો ઉત્સવ મનાય છે આપણા લગ્નોમાં, એવો જ ઉત્સવ સ્ક્રીન ઉપર ક્રિએટ કરવો છે. અને એ જ રીતના ગીતો, એ જ રીતના મ્યુઝિક જે આપણા કાન સાંભળીને હૃદય સુધી પહોંચાડી શકે એવા ગીતો ક્રિએટ કરવા છે. અને અમે પ્રોડ્યુસર્સ અને હું પહેલેથી વી આર ઓલ ઓન સેમ પેજ, અને બહુ જ સરસ રીતે એક સરખી ગતિથી, એક સરખી દિશામાં અમે આગળ વધ્યા અને ખૂબ જ સુંદર પ્રોડક્શન થયું છે ગીતોનું. અમે બધા જ ખૂબ ખુશ છીએ આ ગીતોથી. રાઈટ. પહેલું ગુજરાતી ફિલ્મ છે, સેલિબ્રેશન ઉપર છે, તમે જેમ વાત કરી તેમ સાથે જ ઘણો હટકે કોન્સેપ્ટ પણ છે, સ્ટોરી કાફી અલગ છે. કયા કયા પ્રકારના ગીતો તમારા આલ્બમમાં ઇન્ક્લુડેડ છે? આલ્બમમાં અલગ અલગ રીતના ગીતો છે, દરેક ગીત એકબીજા કરતાં અલગ છે. આલ્બમની શરૂઆતનું જે ગીત છે શુભારંભ, એ આપણને એક રોજની લાઈફમાં આપણું જીવનનો શુભારંભ કઈ રીતે થાય છે, કારણ કે એવરી મોમેન્ટ ઇઝ ઓસ્પિશિયસ. અને આ ફિલ્મ એ જ વસ્તુને, એ જ વિચારને આગળ લઈને આવે છે કે તમે તમારી રોજિંદી બાબતોની નાની નાની પળોને જો શુભ માનો અને દરેક પળને એક નવી શરૂઆત માનો તો તમે ખૂબ જ લાઈફને એન્જોય કરી શકો છો. ટાઇટલ સોંગ એ વિચારને આગળ લઈ જાય છે. એક લવ સોંગ છે જે ડ્યુએટ છે, જે દિવ્યકુમાર અને પલકે ગાયું છે, જે ફિલ્મના લીડ એક્ટર અને એક્ટ્રેસની કેમેસ્ટ્રીને ધીમેથી, હલકેથી રજૂ કરે છે. એક ગરબો છે જેના માટે હું બહુ જ ખુશ છું, કારણ કે અત્યારે ઘણા એવા બધા ગરબા આવી રહ્યા છે જેને લોકો મોડર્ન ગરબા કહે છે, અપબીટ ગરબા કહે છે. આઈ એમ વેરી પ્રાઉડ કે મેં એક ટ્રેડિશનલ ગરબો બનાવ્યો છે અને ટ્રેડિશનલ ઇન્સ્ટ્રુમેન્ટ્સને ટ્રેડિશનલ રીતે પ્રેઝન્ટ કર્યા છે. અને એ સિવાય એક રેટ્રો ગીત છે જે આપણે બેક 70s 80sમાં લઈ જશે અને એક નવો જ મૂડ આખો તમને એમાં જોવા મળશે. અને દેર ઇઝ વન પાર્ટી સોંગ. શુભારંભની મ્યુઝિક લોન્ચ ઇવેન્ટ ખાસ એટલા માટે પણ હતી કારણ કે તેમાં આ ફિલ્મ માટે ગીતો ગાનારા દરેક સિંગર્સ અને ફિલ્મમાં જેના પર આ ગીતો પિક્ચરાઇઝ કરાયા છે તે તમામ સ્ટાર્સ પણ હાજર રહ્યા હતા. આ ફિલ્મમાં હર્ષ છાયા અને પ્રાચી શાહ પંડ્યાની સાથે દીક્ષા જોશી, ભરત ચાવડા અને આરજવ ત્રિવેદી લીડ રોલમાં જોવા મળવાના છે. પહેલી વાર કોઈ ગુજરાતી ફિલ્મના મ્યુઝિક લોન્ચમાં લાઈવ મ્યુઝિક પરફોર્મન્સીસ પણ અપાયા હતા. શુભારંભ ફિલ્મ માટે બોલિવૂડના નેશનલ એવોર્ડ વિનર સિંગર સ્વાનંદ કિરકિરેએ પહેલી વાર એક ગુજરાતી સોંગ ગાયું છે, જે ફિલ્મનું ટાઇટલ સોંગ હશે. રંગ રંગના પાખો પહેરી સપના કરે સમારંભ, એ રંગની પાંખો પહેરી સપના કરે સમારંભ, આંખોમાં ઉત્સાહ ભરી તું કર નવો શુભારંભ, શુભારંભ, ઓ શુભારંભ, શુભારંભ, ઓ શુભારંભ. તો વળી ગુજરાતી લોકગાયક કીર્તિદાન ગઢવીએ આ ફિલ્મમાં એક ટ્રેડિશનલ ગરબો ગાયો છે અને તેમની સાથે જાણીતા લોકગાયક પ્રફુલ્લ દવેની સિંગર ડોટર ઈશાની દવે પણ ડેબ્યુ કરી રહી છે. धड़कन तू सांस दे, वाल पेट ले स्नेह भरो
संगात रे ओ रस खेली हूँ धड़कन तू श्वास रे बालक एटले स्नेह भरो रे मिलाप रे. આ સિવાય બે યાર અને હેપી ફેમિલી પ્રાઇવેટ લિમિટેડ જેવી ગુજરાતી ફિલ્મોમાં ગુજરાતી ગીતો અને શુભારંભ, જી કરદા, સુન સાથિયા જેવા ઘણા બધા સુપરહિટ બોલિવૂડ ગીતો ગાઈ ચૂકનારા દિવ્યા કુમાર આ ફિલ્મમાં એક રોમેન્ટિક લવ સોંગ ગાવાના છે. જ્યારે બોલે ત્યારે વાતો દિલની ખોલે ત્યારે ધીમે ધીમે મનમાં જાણે વાગે ગીત ગુલાબી ગીત ગુલાબી ગીત ગુલાબી. દિવ્યા કુમારે પોતાની કો સિંગર પલક જોશી સાથે ફિલ્મનું ગીત ગુલાબી સોંગ ગાયું હતું જે ખરેખર બ્યુટીફુલ હતું. शुभारंभ मेरी ज़िंदगी का भी शुभारंभ इस गाने से हुआ था जो स्वानंद से मैं लिखा था एंड आई एम रियली लकी टू बी पार्ट ऑफ दिस एल्बम. तू जाने बोल प्यारे बातों दिलनी खोल प्यारे धीमे धीमे મનમાં જાણે વાગે ગીત ગુલાબી ગીત ગુલાબી ગીત ગુલાબી. तू कहीं बोले ना बोले धीमे धीमे मन में जाने वागे गीत गुलाबी गीत गुलाबी. ગુજરાતના જાણીતા ક્લાસિકલ સિંગર અનિકેત ખાંડેકરના ચાહકોને શુભારંભ સાથે એક સરપ્રાઇઝ મળવાની છે કારણ કે આ વખતે તેઓ એક અલગ જ ટોનમાં ગીત ગાતા સંભળાવવાના છે જેની એક ઝલક આ ઇવેન્ટમાં જોવા મળી હતી. મારા માટે આ તદ્દન નવું જોનર હતું. હું બેઝિકલી ક્લાસિકલ સિંગર છું પણ ઋષિને એટલો વિશ્વાસ હતો મારા પર કે હું આને ન્યાય આપી શકીશ એટલે શરાબ પીધા વગર એ ફીલ લાવવાની આખી વાત હતી અને મેં પૂરી કોશિશ મારા તરફથી કરી છે બસ એ ગીતને જસ્ટિફાય કરવાની એન્ડ આઈ એમ વેરી લકી ટુ બી પાર્ટ ઓફ ધીસ શુભારંભ ફેમિલી. આ શુભારંભ ફિલ્મ બહુ જ સક્સેસ જાય એવો મારો દિલની ખ્વાહિશ છે મારી. कदम जरा आहिस्ता रखो तुम राहों में कितने दिल बिछे हैं तुम्हारे नजर की है बात सारी सांसों को रोके सब खड़े हैं कदम जरा आहिस्ता रखो तुम. શુભારંભ ફિલ્મનું મ્યુઝિક ગુજરાતી વેડિંગ સેલિબ્રેશનને રિપ્રેઝેન્ટ કરે છે અને એટલું તો હેપનિંગ છે કે ફિલ્મના યંગ સ્ટાર્સ ભરત ચાવડા અને આરજવ ત્રિવેદી પણ આ ગીતો ગણગણતા જોવા મળ્યા હતા. મારું ફેવરેટ સોંગ ફ્રોમ શુભારંભ તું જ્યારે બોલે ત્યારે વાતો દિલની ખોલે ત્યારે ધીમે ધીમે મનમાં જાણે વાગે ગીત ગુલાબી ગીત ગુલાબી ગીત ગુલાબી. આઈ જસ્ટ લવ ધીસ સોંગ. હવે આપણી જમા આવે છે
मिस्टर आर्जव, वो अपना फेवरेट गाना सुनाएंगे आपको. થેન્ક યુ ભરત. મને જે રીતે ગરબા વધારે ગમે છે તો એ રીતે હું ગરબાનું જ એક લાઈન ગઈશ. અરે ધન્યવાદ. ઓ રંગ રસિયા તું ધડકન હું શ્વાસ રે, વાલમ એટલે વાલ ભર્યો વિશ્વાસ રે. વેલ, શુભારંભનું મ્યુઝિક તો કેચી અને સોલફુલ લાગી રહ્યું છે, પણ હવે ફિલ્મ કેટલી ઇન્ટરેસ્ટિંગ છે તે તો ફિલ્મ જોયા બાદ જ ખબર પડશે. शुभारंभ हो, शुभारंभ हो, शुभारंभ हो. કેમેરામેન સુરેશ રાજપૂત સાથે સોનલ પડિયાર, GSTV, અમદાવાદ.